ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જલારામ, સીતારામ. સૌ સવારના 9:05 અને જો બધે કામે લાગી ગયા છે. ઉઠી ઉઠીને એક બાજુ ઇસ્ત્રી થાય છે, એક બાજુ અમારા બેન ઠેકડા મારે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સીતારામ. બોલો તો શું છે? ઘરચોડું? હા, આ છે ઘરચોડું. મારા મમ્મી નું 40 વર્ષ જૂનું ઘર ચડું છે. હજી એવું ને એવું છે, જોઈ લે તમે. હજી એવું ને એવું છે ઘર ચડું. 40 વર્ષ જૂનું હોય, 40 વર્ષ જૂનું. અત્યારે પાછી ફેશન નીકળી છે અને આજ લગ્ન માં પહેર્યા હતા. બધા જોઈએ છે, જોકે જેને વિડિયા જોયા છે એને બધું જોયું છે. આજ ખરચોડા પહેર્યા હતા 40 વર્ષ જૂના. અત્યારે પાછી ફેશન નીકળી, જૂનું નવું નવું જૂનું એવું આયેલા જ કરે. અને એવું ને એવું આ જરી એવી ને એવી. જો ઇસ્ત્રી કરો, લ્યો આલો. પછી બેન હમણાં ટાઈમ થઈ જાય, પછી કામ માં જવું છે. અત્યારે જો 10:30 વાગી ગયા છે અને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. નીત્રી બેનને સ્કૂલે મૂકી આવ્યા, નાસ્તો બાસ્તો કરાવીને અને અમે હવે જઈએ છીએ બજારમાં રખડવા. નહીં, રોજ રખડવાનું ન હોય. આજે ઇસ્ત્રી લેવાની છે, કારણ કે ઇસ્ત્રી ખરાબ થઈ ગઈ છે, બગડી ગઈ છે ઇસ્ત્રી. એટલે નવી ઇસ્ત્રી લેવી છે. આમ તો ઓલી ઇસ્ત્રી જૂની તો મારા પપ્પાએ હમી કરી નાખી મેડમ વાર, તોય હવે એમ થયું કે હવે એને રજા આપી દઈ. બરાબર ને? હવે એના કિલોમીટર પૂરા થઈ ગયા છે, એટલે ઇસ્ત્રી જો બગડી ગઈ છે એટલે હવે ઇસ્ત્રી લેવા જઈએ છીએ. ઇસ્ત્રી બગડે તો હાલે, પણ ઘરની સ્ત્રીનો મગજ બગડે ને તો ખબર પડી ગઈ. હું એટલે સ્ત્રીને બધાય રાજી જ રાખજો, ઈ નારાજ ન થવી જોઈએ. હું કયો? સાચી વાત છે, 100% વાત છે. ઈ ખાલી ખાટલામાં પડે ને બે દી તો આખા ઘરનું સંચાલન બગડી જાય. એટલે ઈ ખાસ યાદ રાખજો. કેવું છે તમારે? કઈ રેડી છે, મને બોલવા જેવું છે જ. કામમાંથી આવી ગયા છે, ખરીદી કરીને હવે ભૂખ લાગી જોરદાર. એટલે બટેટા ભાત બને છે મસ્તીના, સુગંધ આવે છે લાજવાબ. ભૂખ લાગી છે જોરદાર, ભૂખ લાગી હોય એટલે સુગંધ આવે. ચટણી ન નાખતી, ચટણી તો મારે નૈત્રી હાટુથી ચટણી ન ખાય. ને આવે છે તમારા સસરા, એ તો કઈ ખાય નહીં. એ તો કઈ બપોરે મારી જેમ જમતા નથી. ઇલેક્ટ્રિક અમારે છે ને, મારા પપ્પા કારીગર છે, એટલે પંખા કે ઇસ્ત્રી કે રેગ્યુલેટર કે કઈ ખરાબ થઈ ગયું હોય ને એટલે તો પપ્પા ફોન કરીએ, એટલે આવે બિચારા કરી જાય બધી હરખું. નૈત્રી બેન અમારા ટીચર બની ગયા છે અને એને પપ્પાને ભણાવે છે. નૈત્રી અમારી ક્લાસ ચાલુ છે અને ક્લાસમાં ટીચર હોય ને એટલે એ બધે છોકરાને ભણાવતા હોય. કા નૈત્રી બેન જો હમણાં ભણાવશે બધે અને અમારા બેન ને જો આ મેકઅપ ને હાથમાં આવી ગયું છે. શું કરો છો તમે બેન? હે બેન, મેકઅપ કરો છો? જો આ બધી વેર દેખે જોઈ, જો કેમ કરતો બતાવતો મોઢું. મારે નથી કરવો. 4 વાગ્યા છે અત્યારે અને મારા બેન આજે જે કામ કરવા આવે છે એમના 2 દિવસ રજા ઉપર છે, એટલે આ બધું અત્યારે હાથે કરવાનું છે. અને એમાં ખાસ તો અમારા નૈત્રી બેન સૂતા છે એટલે થઈ શકે, નહીંતર વચ્ચે વચ્ચે ડબકા મારે. એટલે આજે 2 દિવસ હમણાં હાથે જ કામ કરવાનું છે, કચરા પોતા ખાસ તો. અને અટાણે થઈ ગયા છે સાફ સફાઈ બધું ફર્સ્ટ ક્લાસ.
એવું લાગશે તો હું 6 વાગે લઈ જઈશ, બીજું હું સારું રહી શકું. આપણે લે આલે બાની ઘરે નૈત્રીબેન તો ખાય જ છે તે રોજ. મેળો આવ્યો, જો મેળો પછી બાનું ઘર ઉભું હોય, પછી રેણુ માસી નું ઘર ઉભું હોય, કા બાની ઘરે લઈ જા, કા રેણુ માસી ની ઘરે લઈ જાઓ. એટલે હવે જોઈએ કે ગાડી કઈ બાજુ જાય છે. ઓકે, તો કાલે પી લેજે. બોમ્બે સ્ટાઇલ પાણીપુરી ભાવે છે તમને? હે, અરે વાહ, ખાઈ જા. એટલે કેજે, બીજી આપીશ, બીજી લઈ આવી દઈશ મારા દીકરાને. કઈ નઈ, મારી પાણીપુરી આવી ગઈ છે, મસાલા પુરી. હા, કેમ છે મસાલા પુરી? મસાલા પુરી તું ખાઉં પછી ખાઈશ, ખાવી છે તો ફરી હે ને, મસ્તી ની તીખી લાગી, મસાલો તીખો હોય. એટલી રીતે ખાઈ લીધી, પૂરું પેટ ભરાઈ ગયું. કોણે એ ખોટાડીને હવે પેટ ભરેલું જ હતું, ફૂલે ફૂલ ખાઈને આવી હતી. બાની ઘરે ગયા હતા કે પછી ત્યાંથી મેળામાં ગયા હતા, પછી ત્યાંથી પાણીપુરી ખાધી, પછી નાળિયેર પીધું. એટલે પાણીપુરી ખાઈ નહીં ગયા બાની ઘરે, ને પાછા વળતાય ખાધી પાણીપુરી. આ કોની દુકાનેથી લીધું બિસ્કિટ ક્રીમ વાળું? કાર્યાની દુકાને. બતાય તો, બધાને બતાય તો કેવું છે? કેક બિસ્કિટ કોને ભાવે છે કોમેન્ટ કરીને કેજો. ભાવે છે, તને તો ભાવે જ છે ને. નો વ્લોગ અહીં પૂરો કરી છે, આજે વ્લોગ પૂરો કરી છે. હા, તમને અમારો વિડિયો કેવો લાગ્યો? એ જરૂર થી કે જા જા આવી જા હે, તમને થાકી ગયું, થાકી ગઈ લે. આજનો વ્લોગ અમે અહીં પૂરો કરીએ છીએ, તમને અમારો વિડિયો કેવો લાગ્યો એ જરૂર થી કેજો. મળશું પાછા કાલે નવા વ્લોગમાં. ગુડ નાઇટ, સીતારામ, જય શ્રી કૃષ્ણ. આવજો, બાય બાય. બાય બાય. લાઈક કરજો, લાઈક કરજો, શેર કરજો, શેર કરજો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અને એક મસ્ત મજાની કોમેન્ટ કરજો. ચોકલેટ બિસ્કિટ કોને ભાવે છે, કેક બિસ્કિટ કોને ભાવે છે એ કોમેન્ટમાં કહેજો. નૈત્રીને તો બહુ ભાવે છે.